જય ગિરનારી મિત્રો મિત્રો અત્યારે જો કોઈને સૌથી ભયંકરમાં ભયંકર તકલીફ હોય ને આ સિઝનમાં તો એ છે ગળામાં ઇન્ફેક્શન. મતલબ કે ગળું બળવું, ગળામાં અહીંયા લાગવું, એમ લાગે કે ડૂસ ભર્યું એવું કંઈક લાગવું. બરાબર, તમે ખોરાક કે પાણી પીવું તો તમને ગળામાં બળતરા થવી, દુખાવો થવો, આ તમામ સમસ્યાઓ અત્યારે સૌથી વધારે છે. અને બીજી એક સમસ્યા જો સૌથી વધારે હોય તો એ છે ઉધરસની. ખોટી ઉધરસ હોય, કફવાળી ઉધરસ હોય, આવી તમામ સમસ્યા અત્યારે છે. તો આજે આપણે એના ઉપરના બે જબરજસ્ત પ્રયોગ લઈને આવ્યા છીએ. રસોડાની જ વસ્તુ છે મિત્રો, પણ એટલું સુંદર કામ છે કે તમને એમ થાય કે ના, અદ્ભુત એટલે અદ્ભુત રીતે અમને સામાન્ય રીતે આ દુઃખ મટી ગયું. બરાબર, તમારે 1 થી 2 દિવસ તમે પ્રયત્ન કરશો એટલે તમારા જે દુઃખ છે એ બધા મટી જશે. ક્યાં ક્યાં દુઃખમાં કામ કરે છે એ પહેલા જોઈ લો. એક તો ખાસ અત્યારની મેં કીધું ને, ગળામાં બળતરા, આમ ઉતારીએ ને આમ શું કહેવાય, થૂક ઉતારીએ ને તો એમ લાગે કે કંઈક છે. બીજી વસ્તુ છે મિત્રો ખોટી ઉધરસ. ખોટી ઉધરસ મતલબ તમારા એવો કફ કે જે બહાર નીકળી નથી શકતો. બરાબર, અને ખોટી ઉધરસ આવ્યા જ રાખે છે, સતત આવ્યા રાખે છે. એના માટે પણ આ કામ કરશે. કફ છે એના ઉપર કામ કરશે. ગળામાં સોજો આવી ગયો હોય, ટૂંકમાં ગળામાં જે ઇન્ફેક્શનની તકલીફ છે ને એના ઉપર તો મિત્રો અદ્ભુત કામ કરે છે. બરાબર, હવે જોઈએ આમાં કઈ કઈ વસ્તુ છે ને કઈ રીતે કરવાનું છે. પહેલી વસ્તુ છે ને એ તમારે મિત્રો પહેલા સવાર, બપોરે અને સાંજ કોગળા કરવાના છે 3 ટાઈમ. હવે કેવી રીતે કોગળા કરવાના છે એ તમને કહું. જેને ગળામાં અતિશય દુખાવો થાય, ખરેડી પડતી હોય, અથવા તો એમ કહેવાય ને કે સોજો આવી ગયો, ગમે એવું હોય તમારા, બરાબર, મરીના 2 દાણા લઈ લેવાના અને 2 ચપટી હળદર લઈ લેવાની. બરાબર, મરીના 2 દાણા હોય ને એને થોડુંક ભાંગી નાખવાના આમ. બરાબર, સાવ ભૂકો ન કરો તોય ચાલશે. અને 1 ગ્લાસ પાણીમાં એ મરીના 2 દાણા નાખી, 2 ચપટી હળદર નાખી અને એને ધીમા તાપે ઉકાળવાનું છે. બરાબર, થોડુંક પાણી બળી જાય એટલે ઠંડુ કરી લેવાનું છે, પછી ગાળી લેવાનું છે. અને પછી એના શું કરવાના છે? કોગળા. કોગળા એવી રીતે કરવાના કે એ પાણી અહીંયા આમ હલવું જોઈએ. બરાબર, અને થોડુંક એમાં પાણી તમારે પી પણ લેવાનું છે. બરાબર, એમાં થોડુંક પી લેવાનું, બાકી થોડાક કોગળા કરી નાખવાના. આ દિવસમાં 3 વાર કરશો ને એટલે તમારે જ્યાં ખરેડી પડે છે ને, જે દુખે છે ને, 1 થી 2 દિન મટી જાય. રેડી? મરીના 2 દાણા ખાલી અને 2 ચપટી હળદર, પછી ગરમ કરવાનું છે ને. આસાન ઘરેલું પ્રયોગ છે, તમે ટ્રાય કરજો, પછી મને કહેજો. બરાબર, હવે બીજો પ્રયોગ છે ને એ એવો છે કે જેને ખોટી ઉધરસ છે, કફ છે, ગળામાં ઇન્ફેક્શન છે, આવી તમામ તકલીફો માટે આ ઉત્તમમાં ઉત્તમ પ્રયોગ છે મિત્રો. હવે આ પ્રયોગ કેવી રીતે કરવાનો એ જો. એમાં ખાસ જે વસ્તુ છે ને એ છે જેઠીમધ, જેને હિન્દીમાં આપણે મુલેઠી કહીએ છીએ. આ જેઠીમધનો તમારે 1 ઇંચ જેટલો કટકો લઈ લેવાનો છે. એનું લાકડું આવે ને, લાકડું, એ 1 ઇંચ જેટલું તમારે એનું લાકડું, એનું મૂળિયું જે કયો એ લઈ લેવાનું છે. બરાબર, તૈયાર. એનો પાવડર તૈયાર ન લેતા, એનો મૂળિયા આવે જ છે તૈયાર. બરાબર, લાકડા તૈયાર મળે જ છે. એ જેઠીમધ લઈ લેવાનું છે. પછી એમાં મરીના 3 દાણા છે અને થોડીક સાકર છે. રેડી? હવે એમાં કરવાનું શું છે ખબર? જેઠીમધને થોડુંક આખા પાખું આમ ખાંડી, પછી એમાં 3 મરીના દાણા નાખી, થોડીક સાકર નાખી અને મોઢામાં એને આમ ચાવવાનું છે. અને ચાવી અને એનો થોડો થોડો રસ તમારે અંદર ઉતારતો જવાનો. બરાબર, શું? જેઠીમધનો કટકો, મરીના 3 દાણા અને સાકર. બરાબર, આ બધું મોઢામાં નાખી અને ચાવવાનું છે. બરાબર, અને એનો રસ છે એ અંદર જવો જોઈએ માત્ર. આવું પણ તમારે દિવસમાં 2 થી 3 વાર કરવું પડશે. મિત્રો, આ 2 પ્રયોગ તમે ચાલુ કરશો ને એટલે તમને એમ થાય કે કફ અને ઉધરસમાં ક્યાં ગઈ ની ખબર નહીં પડે. બરાબર મિત્રો, એક ખાસ વિનંતી છે, વિડીયો પસંદ આવે તો એક લાઈક આપજો, અને હા, ચેનલમાં ન હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરજો. બરાબર, બીજું કે ઉધરસ અને અત્યારે ગળામાં બળવાની બહુ પ્રશ્ન છે, એટલે લોકોને શેર કરજો, કોઈને. આ ઘરેલું પ્રયોગ છે, આસાન પ્રયોગ છે, એટલે લોકો કરી શકે એટલા માટે આ સામાન્ય પ્રયોગ, એક નાનો એવો વિડીયો બનાવ્યો છે મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.